Hello friends, our subject is Mathematics 4 in B.Sc semester 4. Now unit 1, sequences, real analysis, sequences. First of all, the definition of real sequence. The function as from S from n to R is called real sequence, where n is the set of natural number and R is the set of real number. n શું છે ત્યાં ડોમેઇન છે અને r શું છે રેન્જ છે. એને ફંક્શનના ફોર્મમાં શું કામ બતાવીએ છીએ? કેમ કે કોઈ પણ એક સિક્વન્સ Sn ઇઝ ઇક્વલ ટુ સપોઝ 1/n હોય તો એની જગ્યાએ આપણે હંમેશા શું મૂકવાનું હોય? નેચરલ નંબર મૂકવાનું હોય 1 2 3 4 5. પછી જે સિક્વન્સ બને એની જગ્યાએ 3 મૂકવાથી શું બન્યું? 1/3. તો એ શું આવ્યું? આપણા રેન્જમાં આવ્યું. તો એને શું એ કયો નંબર આવ્યો? તો કે આ રિયલ નંબર કહેવાય, કે કોઈ પણ વેલ્યુ હોઈ શકે, ત્યાં માઇનસ પ્લસ, એટલા માટે એ રિયલ નંબર. તો આપણે જે એડ કરીએ છીએ એ નેચરલ નંબર છે અને જે રેન્જ મળે છે એ કેવું મળશે? રિયલ નંબરમાં મળશે. એટલા માટે આપણે એને ફંક્શનના ફોર્મમાં બતાવશું. And the nth term of sequence is denoted by Sn and the sequence is denoted by Sn. Sn આપણે કઈ રીતે બતાવશું? અને આ રીતે કાઉન્સ બતાવશું Sn. S1, S2 up to Sn. For example, -1 raised to n where n belongs to n. આપણે શું કીધું હતું? એને નેચરલ નંબરમાંથી લેવાનું છે અને એનો જે આન્સર આવશે એ શેમાં આવશે? આરમાં આવશે. તો -1 raised to n, તો S1 is equal to શું થશે? -1 raised to 1, એટલા માટે -1 નો સ્ક્વેર એટલે 1. તો એ રીતે તમે આગળ વધશો તો S1 -1, S2 1, S3 -1 up to. There are only 2 elements. ત્યાં તો ઓનલી શું આવશે? 2 ટર્મ્સ જ આવશે, -1 n1. નેક્સ્ટ એના પછી બીજી સિક્વન્સ લેશું n/n+1. તો એની જગ્યાએ તમે પહેલાં 1 મૂકશો તો 1/2 મળશે, એની જગ્યાએ 2 મૂકશો તો 2/3 મળશે, એની જગ્યાએ 3 મૂકશો તો શું મળશે? 3/4 અપ ટુ ઘણી બધી વેલ્યુ મળશે કે જે ડિસ્ટિંગ હશે, બધા કરતાં અલગ હશે, બધી વેલ્યુ અલગ અલગ હશે. તો ધેર આર ડિફરન્ટ ટર્મ્સ. નેક્સ્ટ, range of a sequence. The definition of range of a sequence: the set of all distinct terms of a sequence is called its range. For example, S is equal to S1, S2 up to Sn be a sequence. આ શું છે? સિક્વન્સ છે, પણ એની અંદરના જે ટર્મ છે S1, S2 up to Sn, જે અલગ અલગ જે ટર્મ છે એને શું કહેવાશે? રેન્જ કહેવાશે. Then its range R of S is defined by R of S is equal to Sn where n belongs to n. For example, -1 raised to n જે સિક્વન્સ છે એની અંદર ટોટલ 2 ટર્મ આવે છે, -1 અને 1. પણ આપણે એને સિક્વન્સના ફોર્મમાં લખવું હોય તો શું આવશે? -1 1 -1 1 -1 1 અપ ટુ આવશે. પણ આપણે એને રેન્જના ફોર્મમાં બતાવવું હોય તો શું આવશે? R of S is equal to 1 -1. એટલે કે એની રેન્જ ફાઇનાઇટ છે. ઘણા બધાની રેન્જ ફાઇનાઇટ હોય છે, કોઈકની ઇન્ફાઇનાઇટ હોય છે. તો આ ઇન્ફાઇનાઇટ રેન્જવાળું ટર્મ છે કે 1/n. તો એની અંદર આપણે n is equal to 1 2 3 4 5 પુટ કરશું, એટલે કે n રનિંગ 1 to ઇન્ફાઇનાઇટ પુટ કરશું તો આપણી પાસે આવી સિક્વન્સ મળશે 1 1/2 1/3 અપ ટુ 1/n. તો એ કેવી મળશે? તો કે ઇન્ફાઇનાઇટ. તો એના ટર્મ જે છે એની રેન્જ કેવી થશે? 1, 1/2, 1/3, 1/4 એ એની રેન્જ થશે. તો રેન્જ ઓફ એ સિક્વન્સની ડેફિનેશન આપણે જોઈ. નેક્સ્ટ હવે આવશે બાઉન્ડેડ એબો સિક્વન્સ. બાઉન્ડેડ એબો સિક્વન્સ: a sequence Sn is said to be bounded above if there exists a real number k such that Sn less than or equal to k. કે કોઈ પણ સિક્વન્સ છે એ k કરતાં કેવી હશે? નાની હશે. એટલે કે એની મેક્સિમમ વેલ્યુ કેવી હશે? કે હશે. એટલા માટે એને આપણે શું કીધું છે? બાઉન્ડેડ એબો, કે મેક્સિમમ વેલ્યુ આપણે એની ખબર હોય. ફોર એક્ઝામ્પલ, સિક્વન્સ છે 1 1/2 1/3 અપ ટુ. તો એની મેક્સિમમ વેલ્યુ કેવી છે? 1. શું કામ? 1/2 એના કરતાં નાની છે, 1/3 એના કરતાં નાની છે. તો આ જે સિક્વન્સ છે એ કેવી થશે? બાઉન્ડેડ એબો થશે. શું કામ? કેમ કે આ જે છે કેવી વેલ્યુ આપી દીધી છે? બાઉન્ડ આપણે એબોની બાઉન્ડ આપણે આપી દીધી છે કે ભાઈ 1, કે આ સિક્વન્સ છે એ કેવી થશે? Sn લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1, કે 1 અથવા તો 1 કરતાં નાની બધાય ટર્મ હશે આના. ઓકે, એ રીતે હવે આપણે બાઉન્ડેડ બિલો જોઈએ. તો બાઉન્ડેડ બિલોનો મતલબ શું થશે? એ સિક્વન્સ Sn is said to be bounded below if there exists a real number k such that Sn greater than or equal to k for every n belongs to n. આમાં તમને એની મેક્સિમમ વેલ્યુ આપી દીધી હશે. શું હશે? સોરી, મિનિમમ વેલ્યુ આપી દીધી હશે. બાઉન્ડેડ બિલો કીધું છે એટલે. તો હું તમને એમ કહું કે કોઈ એક સિક્વન્સ છે 1 4 n² એટલે શું થશે? 1 4 9 16. તો હવે આમાં 16 પછી 25 ક્યાં સુધી અટકવાનું છે ખ્યાલ નથી, પણ એની મિનિમમ વેલ્યુ આપણે ખબર છે કઈ છે? તો કે 1 એની મિનિમમ વેલ્યુ છે. તો આ જે સિક્વન્સ છે એ કેવી થશે? બાઉન્ડેડ બિલો સિક્વન્સ થશે.
હજી આપણે એના એક્ઝામ્પલ ઘણા બધા જોશું. Bounded sequence. A sequence is said to be bounded if it is bounded above as well as below. Sn is bounded if there exist two real numbers k1 and k2 such that તમને બંને બાજુથી બાઉન્ડ કરેલી છે. k1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ sn લેસ ધેન ઓર ઇક્વલ ટુ k2, એટલે કે એની બાઉન્ડ બિલો પણ આપણે ખબર હોવી જોઈએ અને એબો પણ ખબર હોવી જોઈએ. તો એવી કઈ સિક્વન્સ છે? તો ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું 1/n છે, એમાં 1, 1/2, 1/3, 1/4. હવે તમને અનંત સુધી જાઓ તો ખ્યાલ જ હશે કે છેલ્લે શું આવશે, તો કે 0 આવશે. 1/ઇન્ફાઇનાઇટ આવશે તો એ શું થઈ જશે? 0. અને અપર લિમિટ પણ આપને ખબર છે એની કઈ છે, તો કે 1 છે. તો બાઉન્ડેડ બિલો આપને ખબર છે 0 અને બાઉન્ડેડ એબો પણ ખબર છે 1. તો બંને વેલ્યુ આપને હમણાં 1/n સિરીઝ માટે ખબર છે. તો Sn આ જે છે એ કેવી થશે? 1/n ઇઝ અ બાઉન્ડેડ સિક્વન્સ થશે. એ આપણે આગળ જોશું. Sn is bounded if there exist two real numbers k1 and k2 such that આ મેં જે લાઈન કીધી એ પ્રમાણે k1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ sn લેસ ધેન ઓર ઇક્વલ ટુ k2. ઇફ ધ રેન્જ ઓફ અ સિક્વન્સ ઇઝ બાઉન્ડેડ, એની રેન્જ કેવી થશે? બાઉન્ડેડ થઈ જશે. ઓકે, હવે આપણે એના એક્ઝામ્પલ જોઈએ. હમણાં જ મેં કીધા એ પ્રમાણે Sn ઇઝ ઇક્વલ ટુ 1/n 1, 1/2, 1/3 અપ ટુ 1/4. બાઉન્ડેડ બિલો એન્ડ બાઉન્ડેડ એબો. Sn ઇઝ ઇક્વલ ટુ આ બંને છે, બાઉન્ડેડ બિલો છે અહીંયાથી અને બાઉન્ડેડ એબો છે. કે શું કામ? કેમ કે એની મેક્સિમમ વેલ્યુ છે. બાઉન્ડેડ બિલો છે અહીંયા જે છે ક્યાં શું આવશે? 0 આવશે. તો આ બંને છે, બાઉન્ડેડ બિલો પણ છે અને બાઉન્ડેડ એબો પણ છે. હવે n² છે તો અમે શું કીધું હતું કે અહીંયા ક્યાં સુધી જશે એ આપને ખબર નથી, એટલે બાઉન્ડેડ એબો નહીં થાય પણ બાઉન્ડેડ બિલો થશે. શું કામ? કેમ કે એની મિનિમમ વેલ્યુ આપને ખ્યાલ છે. તો હવે આપણે નેક્સ્ટ એના પછીની ડેફિનેશન જોઈએ. કન્વર્જન્સ ઓફ એ સિક્વન્સ. એ સિક્વન્સ Sn ઇઝ સેડ ટુ બી કન્વર્જન્સ ટુ બી રિયલ નંબર L. લિમિટ તમને આપેલી છે, કઈ છે લિમિટ? કઈ છે? L. If for each epsilon greater than 0 there exists a positive integer m such that Sn minus L less than epsilon. આ કન્વર્જન્સ માટેની સિક્વન્સની જે ડેફિનેશન છે તમારે ખાસ યાદ રાખવાની છે, કેમ કે મેક્સિમમ પૂછાય એવી છે. Sn minus L less than epsilon હોય તો આપણે એને આ રીતે પણ લખી શકીએ. આ લિમિટની જે ડેફિનેશન છે એના જેવી જ છે. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ Sn ઇઝ ઇક્વલ ટુ n. એટલે કે કોઈ પણ સિક્વન્સ Sn હોય એનું જે લિમિટ હોય એ શું છે? L છે. તો Sn માઇનસ L લેસ ધેન એપ્સાઇલોન, અથવા એને આમ પણ લખી શકાય લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ Sn ઇઝ ઇક્વલ ટુ L, ઓર Sn ટેન્ડ્સ ટુ L એઝ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ. ધેન સિક્વન્સ Sn ઇઝ સેડ ટુ બી કન્વર્જન્ટ સિક્વન્સ. નેક્સ્ટ ડાયવર્જન્સનો મતલબ શું થશે? તો કે લિમિટ જે Snનું જે લિમિટ લગાડીએ આપણે એમાં ઇન્ફાઇનાઇટ આવે, પ્લસ ઓર માઇનસ ઇન્ફાઇનાઇટ, એટલે કે Sn ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ અથવા તો Sn ટેન્ડ્સ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ. તો એવી સિક્વન્સને શું નામ આપશું આપણે? ડાયવર્જન્ટ સિક્વન્સ. નેક્સ્ટ એના પછી ઓસિલેટરી સિક્વન્સ. ઇફ અ સિક્વન્સ Sn neither converges to a finite number nor diverges to plus or minus infinite. એનો મતલબ કે કોઈ પણ એક સિક્વન્સ એવી છે કે એનો ફાઇનાઇટ નંબર પણ નથી મળતો અને ઇન્ફાઇનાઇટ કે પ્લસ ઓર માઇનસ ઇન્ફાઇનાઇટ પણ નથી મળતો. એનો મતલબ શું? તો કે બેમાંથી એક પણ વસ્તુ નથી મળતી, તો એને શું કહેશું આપણે? ઓસિલેટરી સિક્વન્સ. એના ફોર એક્ઝામ્પલ હમણાં આપણે નીચે કરશું. ડિસ્કસ કન્વર્જન્સ ઓફ ધ ફોલોવિંગ સિક્વન્સ. ફર્સ્ટ એક્ઝામ્પલ આપેલો છે Sn ઇઝ ઇક્વલ ટુ 3 + -1 રેઝ ટુ n ઇન્ટુ 1/n. હવે આમાં તમે જોશો તો આ આપણું Sn છે એટલે Sn ઇઝ ઇક્વલ ટુ લખાઈ ગયું. હવે એમાં આપણે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ લગાડવાનું છે. જો આન્સર ફાઇનાઇટ મળે તો એ કન્વર્જિસ થશે, જો આન્સર ઇન્ફાઇનાઇટ મળશે તો એ ડાયવર્જિસ થશે, અને બેમાંથી એકય નહીં આવે તો એ શું થશે? ઓસિલેટરી થશે. તો ચેક કરીએ આપણે. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ Sn ઇઝ ઇક્વલ ટુ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ 3 + -1 રેઝ ટુ n ઇન્ટુ 1/n. હવે આમાં n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ લગાડો તો 1/ઇન્ફાઇનાઇટ એટલે આખું સ્ટેપ કેવું થઈ જશે? 0 થઈ જશે. આ 0 થઈ જાય તો આપણો આન્સર આવશે 3. તો સિક્વન્સ Sn ઇઝ કન્વર્જન્ટ અથવા તો કન્વર્જિસ ટુ 3. નેક્સ્ટ એક્ઝામ્પલ. Sn ઇઝ ઇક્વલ ટુ 2n + -1 રેઝ ટુ n. તો Sn ઇઝ ઇક્વલ ટુ 2n + -1 રેઝ ટુ n. હવે એમાં લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ લગાડશો તો 2n + -1 રેઝ ટુ n. અહીંયા ઇન્ફાઇનાઇટ લગાડો તો જરૂર નથી, પણ અહીંયા શું છે? -1 રેઝ ટુ ઇન્ફાઇનાઇટ એટલે અહીંયા પ્લસ ઓર માઇનસ એક -1 આવશે, એક પ્લસ આવશે, એક -1 આવશે. પણ અહીંયા તમે જોશો તો શું આવી ગયું? ઇન્ફાઇનાઇટ. તો ઇન્ફાઇનાઇટમાં +1 એડ કરો કે -1 એડ કરો કાંઈ ફેર પડે નહીં, તો આપણો આન્સર શું આવશે? ઇન્ફાઇનાઇટ. તો ઇન્ફાઇનાઇટ આવ્યું એટલે સિક્વન્સ કેવી થશે? ડાયવર્જન્સ.
હવે આવશે લિમિટ n ટેન્ડ્સ ટુ હવે નેક્સ્ટ એક્ઝામ્પલ છે sin n પાઈ બાય 2 ઇઝ ઇક્વલ ટુ Sn. તો Sn ઇઝ ઇક્વલ ટુ શું છે sin n પાઈ બાય 2. S1 ઇઝ ઇક્વલ ટુ શું થશે? જો આમાં તમારે ડાયરેક્ટ લિમિટ પુટ કરવાની નથી. શું કામ? કેમ કે આમાં તમે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ પુટ કરશો તો સાઇન ઇન્ફાઇનાઇટ એના માટે આપણે ચેક કરવું પડશે કે ભાઈ શું કામ એક પ્લસ છે અને અહીંયા કેવું છે માઇનસ. તો 1 2 3 4 5 જે છે તો 2 4 6 એટલે ઓડ વેલ્યુ માટે બધામાં શું આવશે? માઇનસ આવશે અને ઇવન વેલ્યુ માટે શું આવશે? પ્લસ આવશે. એટલા માટે આપણે શું કરશું કે બધા માટે અલગ અલગ ચેક કરવું પડશે કે ભાઈ S1 S2 S3 S4 આપણી સિક્વન્સમાં કેવા ટર્મ આવે છે એ ચેક કરવું પડશે. Sn ઇઝ ઇક્વલ ટુ આપણે જોશું તો 1 તો સાઇન પાઈ બાય 2 એટલે શું આવ્યા? 1 આવ્યા. સાઇન પાઈ અહીંયા તમે જોશો તો અહીંયા શું છે? પાઈ બાય 2. ત્યાં પાઈ બાય 2 એ શું હોય? 1. અહીંયા સાઇન પાઈ હોય તો અહીંયા શું થશે? 0 થશે. સાઇન 3 પાઈ બાય 2 તો અહીંયા શું આવી ગયું? -1. 2 પાઈ તો અહીંયા શું આવ્યું? 0. બધા માટે વેલ્યુ કેવી? હવે ફરીની ઈની જ રિપીટ થશે. સાઇન 5 આવશે, S5 આવશે તો ફરી 1 0 -1 0. એના મતલબ કે આપણી પાસે વેલ્યુ કેટલી આવશે? હવે તમે આમાં લિમિટ લગાડો તો તમારી પાસે વેલ્યુ કેવી આવશે? 0 +1 અને -1. તો સિક્વન્સ કેવી થશે? ઓસિલેટરી. આપણે જે ડેફિનેશન ચેક કરી હતી એના ઉપરથી આ ફાઇનાઇટ પણ ના મળ્યું અને ઇન્ફાઇનાઇટ પણ ના મળ્યું, પણ વેલ્યુ કેવી એવી? એક કરતાં વધારે એવી. જ્યારે એક કરતાં વધારે વેલ્યુ આવે તો એ સિક્વન્સ કેવી થશે? ઓસિલેટરી. બીજું એક્ઝામ્પલ આપું તો -1n તો એમાં -1 આવશે, ફરી 1 આવશે, ફરી -1 આવશે, ફરી 1 આવશે. તો આ જે સિક્વન્સ કેવી થશે? ઓસિલેટરી. શું કામ? કેમ કે એમાં બે ટર્મ આવે છે -1 અને 1. ઓકે થેન્ક યુ. Subscribe now and press the bell icon. Never miss an update.